હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન. આ વિડીયોમાં આપણે સ્ટાન્ડર્ડ 8 મેથ્સ ચેપ્ટર નંબર 11 જેમનું નામ છે માપન, તેમનું આપણે સ્વાધ્યાય 11.2 એટલે કે સ્વાધ્યાય 11.2 જોવાના છીએ અને એમનો પ્રશ્ન નંબર 8મો ક્વેશ્ચન 8 આપણે જોશું અને આ લેક્ચર નંબર 14 છે. તો જોઈએ હવે આપણે ક્વેશ્ચન નંબર 8. મોહન એક સમલંબ ચતુષ્કોણ આકારનું ખેતર ખરીદવા ઈચ્છે છે. એક મોહન નામનો વ્યક્તિ છે, એ સમલંબ ચતુષ્કોણ આકારનું ખેતર ખરીદવા ઈચ્છે છે. આ ખેતરની નદી તરફની બાજુએ રસ્તા તરફની બાજુને સમાંતર અને અંતરમાં બમણી છે. જોજો, આ ટાઈપના એક આકારનું ખેતર ભાઈને ખરીદવું છે મોહનભાઈને. એક બાજુ રસ્તો છે તો બીજી બાજુ નદી છે. રસ્તા બાજુ જેટલી લંબાઈ છે એના કરતાં બમણી બાજુ નદી તરફની બાજુ છે. એટલે કે રસ્તા તરફ 2 મીટર હોય તો નદી બાજુ 4 મીટર છે, બરોબર. એટલે કે ટૂંકમાં નદી બાજુ બમણી છે. આ બાજુ x હોય તો આ બાજુ એની બમણી એટલે કે 2x છે. ઓકે, જો આ ખેતરનું ક્ષેત્રફળ આપણને આપી દીધું, કેટલું છે? 10,500 મીટર વર્ગ હોય અને ખેતરની સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર એટલે કે આ ખેતરની સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર આપી દીધું 100 મીટર એટલે કે વેધ આપણને આપી દીધો છે 100 મીટર હોય તો આ ખેતરની નદી તરફની બાજુઓની લંબાઈ શોધો. એટલે કે આ જે નદી તરફની બાજુ છે તેની લંબાઈ આપણે શોધવાની છે. ઓકે, તો પહેલા આપણને ખબર હોય કે આ રસ્તા તરફની બાજુ કેટલી, તો કે નથી ખબર. નદી તરફની બાજુ કેટલી, એ નથી ખબર. પરંતુ એ ખબર છે કે આના કરતાં આ નદીવાળી બાજુ બમણી છે. ઓકે, તો આને હું x ધારી લઉં. આ બાજુને કંઈક ધારવું પડે તો આના કરતાં બમણું છે એટલે આને હું 2x ધારી લઈશ. રસ્તા તરફની બાજુ એને આપણે x કહી દઈ, નદી તરફની બાજુ આના કરતાં બમણી છે એને હું 2x કહી દઉં. હવે આપણને ખબર છે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર શું થાય. સમલંબ ચતુષ્કોણ ખેતરનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા બંને સમાંતર બાજુનો સરવાળો વત્તા બંને સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર, અથવા તો બીજી ભાષામાં કહો તો વેધ. સમાંતર બાજુઓનો સરવાળો ગુણ્યા સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર, એને હું ખાલી વેધ અહીંયા લખી નાખું છું. બરાબર, અહીંયા 1/2 છે તો એ હું પેલા લખી લઉં, ગુણ્યા સમાંતર બાજુઓનો સરવાળો. આ ઉપરની બાજુને આપણે x ધારી છે, નીચેની બાજુને 2x ધારી છે, તો બંનેનો સરવાળો કરી દઈ. એટલે કે x વત્તા 2x ગુણ્યા વેધ, એટલે કે આમાં વેધ આપણો આ 100 મીટર આપેલું છે લંબ અંતર, એટલે ગુણ્યા 100. 2x વત્તા x શું થાય? 3x થાય, તો 3x લખું છું. હવે જોજો, અહીંયા 2 અને 100 એટલે કે 50 2 100 થાય, છેદ ઉડાડી દીધા. 3x ગુણ્યા 50. પરંતુ અહીંયા આપણે સમલંબ ચતુષ્કોણ ખેતરનું ક્ષેત્રફળ આપણને 10,500 મીટર વર્ગ આપી દીધું છે, તો એ આપણે આગળ એમનો ઉપયોગ કરશું. તો જોવો જોઈએ, 5 તરી શું થાય? 15 એટલે કે 150 x અને મીટરમાં એકમ છે બધા, એટલે હું મીટર વર્ગ એકમ લખું છું. મેં કીધું તેમ ખેતરનું ક્ષેત્રફળ 10,500 મીટર વર્ગ છે, તો 10,500 મીટર વર્ગ અહીંયા ખેતરના ક્ષેત્રફળની જગ્યાએ આપણે લખવું પડે. તો 10,500 બરાબર 150x. x ને એમનેમ રાખો, 150 ને બરાબરની સામે જવા દો, તો x ને હું પહેલા લખું 10,500 ના છેદમાં 150. હવે પહેલા તો 0 0 ઉડે, પછી 15 સત્તા 105, પરંતુ 105 ની પાછળ 0 છે, 7 ની જગ્યાએ આપણે 70 કરી દઈએ, એટલે કે છેદ ઉઠશે 70 ગુણ્યા 15, એટલે જવાબ થઈ જશે x બરાબર 70 અને એકમ આવશે મીટર. શું કામ? તો કે બાજુનું માપ x નું માપ મળ્યું છે. હવે x નું માપ મળી ગયું છે તો આપણને શોધવાનું કીધું છે નદી તરફની બાજુની લંબાઈ. તો નદી તરફની બાજુ કઈ છે? 2x. તો લખીએ નદી તરફની બાજુ બરાબર 2x. તો 2x માં x ની વેલ્યુ મૂકો, 2 ગુણ્યા x ની કિંમત આવી 70, એટલે કે 7 2 14 એટલે કે 140 અને એકમ આવશે મીટર. અહીંયા કોઈ મીટર વર્ગ લખીને ન આવે કારણ કે બાજુની લંબાઈ છે, ના કે ક્ષેત્રફળ. તો આ આવી ગયો આપણો સરસ મજાનો જવાબ. અને આની સાથે સાથે આ સરસ મજાનો દાખલો પણ પૂરો થાય છે. આકૃતિ જોતા થોડીક બીક લાગી જાય, પરંતુ દાખલો ગણવાનું ચાલુ કરો હતા તો સાવ સહેલો નીકળે. ઓકે, તો આની સાથે સાથે આપણો આ દાખલો પૂરો
થાય છે। આશા રાખું છું કે તમે વ્યવસ્થિત રીતના આખો દાખલો સમજી ગયા હશો। જો મજા આવી છે, સમજાણું છે તો ચોક્કસથી તમારે વિડીયોને લાઇક કરવાનો રહેશે તથા ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા સરસ મજાની પ્યારી કોમેન્ટ કરીને તમે મને જણાવો કે તમને સમજાણું છે કે નહીં। અને જો તમે કોમેન્ટ કરશો તો મને ખ્યાલ આવશે કે તમને સમજાય છે કે નથી સમજાતું, તો ચોક્કસથી કોમેન્ટ કરો તથા તમારા ધોરણના કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો। ધન્યવાદ।